નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ વધેલા ભાતમાંથી વાનગી જે ખૂબ જ ટેસ્ટી બને છે। જેના માટે મેં વધેલા ભાત છે એક થાળી એક હતા એનો ઉપયોગ કરેલો છે। સૌપ્રથમ એક મિક્સર જાર લઈ લઈશું મોટું। તેની અંદર આપણે વધેલા ભાત છે જે આપણે બપોરે બનાવેલા હોય, જે વધ્યા હોય એનો આપણે વાનગીમાં ઉપયોગ કરવાનો છે। મિક્સર જારમાં એને એડ કરી દેશું। ત્યારબાદ આપણે લસણની કરી, મરચાના ટુકડા અને આદુના ટુકડા એને એડ કરી દેશું। મેં આ 2 લીલું મરચું, 7 થી 8 લસણની કરી અને 2 આદુના ટુકડા છે એ એડ કરેલા છે। ત્યારબાદ આપણે અડધા પાઉલ જેટલું દહીં એડ કરશું અને મીઠું એડ કરીને આપણે એને પીસી લેશું। પીસવા માટે આપણે છાશનો ઉપયોગ પણ કરી શકીએ છીએ। જો તમે દહીં ઉમેરો તો પાણી થોડું એડ કરજો અને ઘટ્ટ મિશ્રણ તૈયાર થઈ જશે। મેં અહીંયા ભાત હતા એ જીરાથી વઘારેલા હતા એટલે જીરું એડ કરેલું નથી। તમે અન્ય મસાલા પણ એડ કરી શકો છો। પેસ્ટને આપણે મિક્સર જારમાંથી બહાર કાઢી લેશું। એક વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું છે। ટ્રાન્સફર કર્યા બાદ આપણે એમાં 1/4 કપ જેટલો ચણાનો લોટ છે એડ કરશું। 2 ડુંગળી ચોપ કરેલી છે એને એડ કરી દઈએ। કોથમીર છે એને પણ એડ કરી દઈએ। મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધા છે, તમે તમારા સ્વાદ મુજબ કોઈ પણ મસાલા એડ કરી શકો છો। બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। સાથે સાથે આપણે ટેસ્ટ પણ કરશું કે મીઠાની જરૂર છે કે નહીં, તો મીઠું પણ એડ કરજો। અડધી ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એને પણ એડ કરી દઈએ। બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે ને એક મિશ્રણ તૈયાર કરવાનું છે। તમને જરૂર લાગે તો છાશનો ઉપયોગ કરજો, પણ મિશ્રણ હંમેશા ખાટું જ રાખજો। બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે એને ઢોકળિયાના એક વાસણમાં આપણે એને ટ્રાન્સફર કરવાનું છે। જેના માટે મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકેલું હતું। જે મિશ્રણ છે એને આપણે થાળીમાં લઈ લઈશું। થાળીને આપણે તેલથી ગ્રીસ કરેલી છે। તમારી પાસે જે વાસણ અવેલેબલ હોય એમાં તમે રાખી શકો છો। આપણે એને બાફવા મૂકીશું। થાળીને થપથપાવીને એક સરખું કરી લઈએ જેથી કરીને અંદર એર ન રહે। ઢોકળિયામાં પાણી થઈ ગયું છે। હવે આપણે એને સ્ટીમ કરી લેશું, એટલે કે બાફી લેશું। 10 થી 15 મિનિટ માટે આપણે એને બાફવાનું છે। 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે જોઈ લઈએ। સરસ રીતે કૂક થઈ ગયું છે। હવે આપણે એને સર્વ કરી લેશું। આ વાનગી છે ખૂબ જ સરળ રીતે બની જાય છે અને ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે અને આપણા વધેલા ભાત છે એનો પણ ઉપયોગ થઈ જાય છે। એકવાર જરૂરથી બનાવજો, ટેસ્ટ કરજો। વધેલા ભાતની વાનગી બનીને રેડી થઈ ગઈ છે। મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા